આપણા બાળકોને નુરિયો મસાણી જીવતે જીવતા ખાઈ જાય છે. નુરિયાનો બહુ ત્રાસ વધી ગયો છે, આપણને હવે જીવવા નહીં દે. હા ભાઈ, મને હોત પણ ખબર છે કે નુરિયા મસાણીનો ત્રાસ ખૂબ વધી ગયો છે. નુરિયો મસાણી આ રાક્ષસો જીવ માત્રને પરેશાન કરે છે, જીવતા બાળકોને ખાઈ જાય છે. માટે એમના ત્રાસથી નિર્દોષ જીવોને બચાવવા મારે કામરૂ દેશમાં જવું છે અને નુરિયા મસાણીને મારવો છે. સુખિયામાં રાખજો મને બધો પ્રતાપમાં મેલડીનો મારી મેલડી આવે મલપતિ અને જેની ડોકમાં યકા
અરે હાંજ પડવા આવી તોય હજી હરખી કેમ દેખાતી નથી? અરે કહું છું આ દેકારો હું કરો છો? આ આવી. અરે મેં સાંભળ્યું છે કે હરખી હિરિયાના ઘરે ઘણું જ ધન દોલત છે, તો મારે ત્યાં ચોરી કરવા જાવું છે. અરે હરખા, આ તમે શું બોલો છો? એક તો આપણે સંતાન સુખ નથી, ઉપરથી તમે આવા કાળા કામા કરો તો કોઈ દી આપણે સુખ ન આવે હો. હું કહું છું કે તમે આ લૂંટ કરવાના ધંધા મેલી દ્યો ને તો હારું. હું હરખો ખાવડ, આપણે સંતાન સુખ તો છે નહીં, તો મને મોતનો ભો નથી, માટે મારે ચોરી કરવા તો જાવું જ છે. તમે છે ને વાયરા નહીં વળો પણ હાયરા વળશો. અરે લાસુડી, આ સાંજ પડવા આવી તો માલ ઢોર ને નીણ નખાઈ ગઈ. એ હા હો, માલ ઢોર ને હંધાઈ ને બરાબર નીરણ નખાઈ ગઈ છે હો. અરે લાસુડી, આપણે માતાજીની દયાથી ધન દોલત ઘણું છે, હા તો આજે આપણે નાની નાની દીકરીઓને બોલાવી અને માતાજીનો ગરબો ગૌરાવી. આ તો તમે બહુ રૂડી વાત કરી. ભલે તો આજે થઈ જાય મારી માવડીના ગરબા. આજે આનંદ ને ઉત્સવ થાતો, આજે આનંદ ને ઉત્સવ થાતો, માં મેલડી ના ગરબા ગવાય, માં મેલડી હાજરા હજુર, મહા મેલડી ના ગરબા ગવાય, માં મેલડી હાજરા હજુર છે. આજે આનંદ ને ઉત્સવ થાતો, આજે આનંદ ને ઉત્સવ થાતો, માં મેલડી ના ગરબા ગવાય, માં મેલડી હાજરા હજુર, મહા મેલડી ના ગરબા ગવાય, માં મેલડી હાજરા હજુર છે. આજે આનંદ ને ઉત્સવ થાતો, આજે આનંદ ને ઉત્સવ થાતો. વિધ નામ ને વિધ ધામ છે, વિધ નામ ને વિધ ધામ છે, હા મેલડી નું ગુંજતું જગભરમાં નામ છે, મેલડી નું ગુંજતું જગભરમાં નામ છે, હે સહાય કરે છે સદાય, માં મેલડી હાજરા હજુર છે, સહાય કરે છે સદાય, માં મેલડી હાજરા હજુર છે. આજે આનંદ ને ઉત્સવ થાતો, આજ આનંદ ને ઉત્સવ થાતો. ગરબા કોરાવિયા ને દીવડા પ્રગટાવી, ગરબા ખોરાવિયા ને દીવડા પ્રગટાવી, હા શોક શણગારિયા મેં ફૂલડા વેરાવી, ચોક શણગારિયા મેં ફૂલડા વેરાવી, હે રમે છે મેલડી માત, માં મેલડી હાજરા હજુર છે, હા રમે છે મેલડી માત, માં મેલડી હાજરા હજુર છે. આજે આનંદ ને ઉત્સવ થાતો, આજે આનંદ ને ઉત્સવ થાતો.
ને રાજા જોવાની આવ્યા રંક ને રાજા હે સુરબરદાય ગુણ ગાય માં મેલડી હાજરા હજૂર સે સુરબરદાય ગુણ ગાય માં મેલડી હાજરા હજૂર સે આજ આનંદને ઉત્સવ થાતો આજ આનંદને ઉત્સવ થાતો માં મેલડીના ગરબા ગવાય માં મેલડી હાજરા હજૂર છે મેલડીના ગરબા ગવાય માં મેલડી હાજરા હજૂર છે આજે આનંદને ઉત્સવ થાતો આજ આનંદને ઉત્સવ થાતો માં મેલડીના ગરબા ગવાય માં મેલડી હાજરા હજૂર છે મેલડીના ગરબા ગવાય માં મેલડી હાજરા હજૂર છે આજે આનંદને ઉત્સવ થાતો આજે આનંદને ઉત્સવ થાતો આજે આનંદને ઉત્સવ થાતો આજે આનંદને ઉત્સવ થાતો અરે લાસુડી, આજે બહુ ગરબા સરસ ગાયા, તો લાયો આપણે વહી જાય. એ ભલે. મોડી રાત્રે તું આમ ક્યાં જાય છે? મારો રસ્તો રોકનાર તું કોણ? હું હીરિયાની દેવી માં મેલડી. અરે માં, મારે સંતાન સુખ તો છે નહીં, તો મને મોતનો ભો નથી, એટલા માટે હું ચોરી કરવા જાઉં છું. અરે બેટા હરખા, તું મારી વાત સાંભળ. આ રસ્તો તું મેલી દે દીકરા, અને તારે સંતાન સુખ નથી તો હું તને એકના બે દીકરા આપું તો માનજે કે હું મેલડી બોલી હતી. અરે માં, તો તને હું કરણી કરીને પૂજું હો માં. તો સાંભળ બેટા હરખા, તારા બે દીકરા 5 વર્ષના થાય તે દી મારા મઢે માંડવો નાખજે, અને તારા બે દીકરાના મારા ભુવા પાસે નામ પડાવજે. ભલે માં, બહુ સારું. અરે, આ મને તો ભારે ચિંતા થાય છે. આ ચોરી કરવા ગયા તે હજી કેમ નહીં આવ્યા હોય? હે, કંઈક નો થવાનું તો નહીં થયું હોય ને? અરે હરખી, શું ચિંતા કરે છે? આ આવી ગયો. હાઈસ, આવી ગયા તમે? હા હરખી, હું આજ તને એવી વાત કહીશ ને તો તારું હૈયું હરખથી સલકા જશે હો. અરે એમ? પણ એવી તો સી વાત છે, મને જલ્દી કયો ને. અરે હરખી, આજ હું ચોરી કરવા ગયો તો ને, હા, ત્યારે મને માં મેલડી પ્રસન્ન થયા એમ? અને મને કહ્યું કે તારા ઘરે એક નહીં પણ 2 દીકરાનો જન્મ થશે. શું કહો છો તમે? હા, આપણા ઘરે 2 દીકરાનો જન્મ થશે? હા, શું કહો છો ને તમે? માતાજી મારી માં, તે તો ન્યાલ કરી દીધી મને. મારું વર્ષોનું સપનું સાકાર થશે. આજે તો આ હરખીના હરખનો કોઈ પાર નથી. અને હરખી, માં મેલડી મને કીધું કે તારા દીકરા 5 વર્ષના થાય ને ત્યારે મારા ભુવાના મોઢે, મારા મઢડે એના નામ પડાવજે. હા હા, જરૂરથી આપણે આ વચનનું પાલન કરશું. અરે કહું છું, આ દિવસ ઉગીને માથે આવ્યો. ઉઠો જાઉં, આ માલ ઢોર સારવા નથી જાઉં તમારે? હા, જાવું છે. આજે માતાજી ગરબા સાંભળ્યા ને તે બહુ મોડું ઉઠાણું. હા, હવે મને શિરામણ આપો એટલે હું માલ ઢોર ચારવા જાઉં. એ આ રહ્યું તમારું શિરામણ, લ્યો. એ હા. હરખાભાઈ,
હરખાભાઈ, બહુ જ ખુશીના ખબર છે હો. તમારા ઘરે બે ફૂલ જેવા દીકરાઓનો જન્મ થયો છે. અરે તો તને હું હરખથી આ મારો હીરા જડેલો હાર તને ભેટમાં આપું છું. અરે હરકી, આજકાલ કરતા કરતા આ 5-5 વર્ષોના વાણા વીતી ગયા. હા હો. તો હવે આપણે માતાજીનો માંડવો નાખી અને આપણા બંને દીકરાના આપણા માતાજીના ભુવાના મોઢે નામ પડાવી. હા, ઈ તમે સારું યાદ કર્યું હો. માતાજીને આપેલું વસન પૂરું કરવાનો વખત આવી ગયો, તો જલ્દી જ આ શુભ કાર્ય પતાવી દઈ. અરે હરકી, આપણે તો હવે હાંગા રાવણને બોલાવી. ભલે. હે મારા આખા ખાવડિયાની મેલડી, હે મહાપારગરી, આ હરખા ખાવડિયાના 2 દીકરાના નામ પાડવાના છે માં. હે માં મેલડી બાપ, આજ હરખા ખાવડિયાને ઘીરે 2 દીકરા, જો હું તારો ભેખ રાવણ જોગી બોલું બાપ. બાપ હજુ મેલડી બોલું માં. હે માં મેલડી, મારી કાંઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજે હો માં. લે આ મારા દીકરા અને બેયના નામ પાડ દે માં. હાલ માંડો આવશે માં મેલડી બોલે છે હો. મોટાનું નામ જગમાલ પાડજે અને નાનાનું નામ જીવણ પાડજે. ભલે માં ભલે. શંકર દેવાય દેવ પણ યા ધનન હેવતી નામની નાગણીએ સલામીઓ. અરે રે કે નવકુર નાગનો વીર ભાણે. ખેતલા બેઠો અરે જદી વધામણા જાવે અમારી ભલાર ભેરિયા તણા. પણ યાર થાનમાં કરું થાપના અને બોલો સાંજરે લીએ કરજે વિરાવાસ. પણ યા વકાતાર હે ભરવાડના નેહમાં અને જદી કડું કે કાયમ રોકાણો ખેતલો. માનવા વિશે બોલે કોઈને અહુનું પડશે ને તો મેલડીને કાળો ડાક લાગે. મેલડી મારી મેલડી મને એક દાણ મન શિયાળાને ઝાડવે સમાજ. મન શિયાળાને ઝાડવા મન
મ્યાલડી મન રમાડ મન મ્યાલડી ને ભૂખો લાગી બાપ મારી વિહત રાતને ખમા આજ તારા માંડવા વિશે મેલડી આજે રમવા નીકળી બાપ મારી ખરી ખવડની માલિકા મારો હરખો ખવડી તો નાખ્યો મારી મ્યાલડી નો માંડવો નહોરી નાચ નાચ ડાક જાન પર નાચ નાક જા કાનિયાન માંડવામાં ડમર ડાક વગાડવા જણાવે મધુરી રાતનો બ્યાગડી જોન ગજરો થઈ ગયો હોય બાંગલ રાતના ગજરે મર જીવણીયો સદમાલિયો મધુરી રાતનો ગજરો થઈ ગયો હોય દુનિયાના જડ થંભી ગયા હોય લહોરી નાચના જન તેડા થયા હોય કાનિયો જોગી મોતાની હાંગા માતી માથે ડમર ડાક લઈ અને મારી ભગવતી મહામાયા મ્યાલડી જન ડમર ડાક વગાડતો હોય મધુરી રાતના ગજરે હરખા ખાવડિયા માતાજી ક્ષેત્રી રૂમાડાની માલિકા મા ભગવતી આવે નહીં કાનિયો જોગી મર મ્યાલડી નામ ના તણ ટકોરા કરે આજ મારી વિહત રાતને ખમા મારો ભાંગલ કંડિયો મર માંડવાને શોકમાં લાવો મર મ્યાલડી પર ગજીન બેગડી વાતું ગજવી લાવો લાવો મર મ્યાલડી નો કંડિયો મર માંડવાને શોકમાં માંડવા વિશે રમવાનું છો હો બાપ મર જીવણિયા જગમાલિયા પોતાલી હરખા ખવાડિયાની પારગરી બોલું બોલ બાપ હે મારા હરખા ખાવડિયા બે તારા દીકરા છે ને બાપ હું મ્યાલડી બોલું બાપ હે દિને સમાજી માલપા મારો હરખો ખાવડી મન મ્યાલડી જમાડે બાપ અને બાપ જો હું ભગવા વ્યકની દેવી નાની બારકી બાપ નાંગણી બની અને બાપ જો મારા હરખા ખાવડીઓ કેન મારા જીવન જગમાલિયા અરે હાલી નો નીકળું ને બાપ તો ધરતી માથે હું દેવી પાર્વતી નો કહેવાય બાપ મારા જીવનના જગમાલિયા દેશ ગાયા પરદેશમાં ગાયા મારી મ્યાલડી નો કંડિયો ન હોરી નાત વિદ્યાસની માલી પાદા બાપ જગતની માલિકા મારો જીવણીયો જગમાલિયો દેશમાં વિયો જાય વિદેશ વિયો જાય બાપ અને બાપ જો કોઈ વાંધો આવી પ્રત્યા આવી અને મન ભારત જીવણિયા જગવાલિયા માથે કોઈ જો મુઠ્ઠીનો ઘા કરી જાય ને બાપ તો જગતની માલિકા હું રૂમાડું ખાંડું ખાવા તો ને બાપ તો હું હરખા ખાવડિયાની બાપ ભારતની નો કહેવાય બાપ હરખો ખાવડિયો મને તો આંધળી છે ને તો હમ મેલડી આજ ઉજરે રોતરી નાખે
કરી નહીં હો માં. મને ભાટનો પોર ઉગ્યો રાધા કરોણની વ્યાખલી માં મેલડી વેરાતની દઈ હોય લાવો લાવો મર મેલડી મર પિયાલો મર જીવણિયા સગમાલિયા જગતની માલિપા જે તારા જીવણીઓ જગમાલીઓ છે ને બાપ એને માલી કોઈ દી હોશિયારું આહુડું ન પડવા દેતી નવખણ ધરતીની માથે જાય બાપ તો એને કોઈ દી માલી ઘડવાનો કાંટો મેલડી ન લાગવા દેતી બાપ. ખમા ખમા અરે હરખી મને પાણી આપ. હવે મારે અને મોતને જાજુ શેટું નથી. અરે અરે જીવન જગમાલના બાપુ, તમે મને એકલી મેળીને જાતા રહો, પછી મારે જીવીને શું કરવું હે? બેટા જીવન, બેટા જગમાલ, રો માં બેટા. લે જગમાલ, તને હું આ પાવો આપું અને જીવન તને હું આ વીણા આપું છું. જીવનમાં જ્યારે પણ તમારે સંકટ પડે ત્યારે આ પાવો ને વીણા વગાડજો. હું પાવાના રાગની દેવી માં મેલડી તરત તમારી મદદે દોડી આવીશ. કરીએ નો ધારય મે કાલા વાલા. આલે પાવો માર જગમાલા રે, આલે વેણું માર જીવણિયા રે, આલે પાવો માર જગમાલા રે, આલે વેણું માર જીવણિયા રે.
જગમાલ છે નામ અમારા તું રે માતા ને અમે બાળક તારા જીવન જગમાલ છે નામ અમારા આલે પાવો મારા જગમાલા રે આલે વેણુ મારા જીવણિયા રે આલે પાવો મારા જગમાલા રે આલે વેણુ મારા જીવણિયા રે જીવન જગમાલ તો વિનવે માં સુરબરદાય રટે દિવસ રાત એ ભૂલતો નહીં મારા જગમાલા રે ભૂલતો નહીં મારા જીવણિયા રે નહીં ભૂલું મારી મેલડી માં નહીં ભૂલું મારી મેલડી માં એ ભૂલતો નહીં મારા જગમાલા રે ભૂલતો નહીં મારા જીવણિયા રે નહીં ભૂલું મારી મેલડી માં નહીં ભૂલું મારી મેલડી માં અરે જગમાલ આપણે હવે કોના સહારે જીવશું ભાઈ તો હાલ આપણે છે ને મામા ને ગામ વઢવાણ જાતા રહી અરે બેન અમને પગી મામાનું ઘર બતાવો ને તમારા પગી મામાનું પૂછો છો ને અરે તો હું જ તમારી મામી છું અને જો એ ઓલું હામે રહ્યું ને ઈ તમારા મામાનું ઘર છે તમે તમારે ઘરે જાઓ હું થોડીક વારમાં આવું છું પણ જોજો હો સોનેરી હોકાને અડતા નહીં ને ગાદી ઉપર બેસતા નહીં બે જણા બહુ સારું લ્યો જાવ જોઈ ભલે મામી ભાઈ જીવન આ મામીએ આપણને ના પાડી ને એટલે મારે તો ગાદીમાંથી બેહવું છે ને હોકોય પીવો છે હો હું આ ગામનો પગી છું અને છતાં મારી ગાદી ઉપર તમે બેઠા સોનેરી હોકો પણ પીધો તો કોણ છો તમે નીકળો મારી ઘરની બહાર અને જો તમારે હોકો પીવાનો શોખ હોય તો ગારાની ચલમ કરીને પી લેવી જોઈએ નીકળો મારી ઘરની બહાર એમને તો હવે તમે જોઈ લેજો તમારો આ સોનેરી હુકો તો હું જરૂર ને જરૂર પીશ અરે બહુ મોટા પીવા વાળા જોયા હાલતા થાવ હાલતા નીકળો ઘરની બહાર નીકળી જાઓ અરે હું તમને કહું છું આ આપણા બે ભાણિયા આવ્યા હતા તે ઈ ક્યાં ગયા બે અરે કોણ આપણા ભાણિયા બે છોકરા આવ્યા હતા તે તેને તો મેં કાઢી મૂક્યા કાઢી મૂક્યા અરે આ તો હું કર્યું ઈ બે બિસારા તો આપણા ભાણિયા હતા મેં જ સિંધાડ્યું તું ઘર અરે હા તો મારી બહુ મોટી ભૂલ થઈ ઈ બિચારા ક્યાં ગયા હશે ભાઈ જીવન આપણા મામા હતા તોય આપણને હોકાની ના પાડી અને આપણને જાકારો દીધો મામા ઉઠીને આવું કરે આપણને ગારાની સલમ પીવાનું કે આપણું આવું અપમાન જીવન તું આયા જ ઉભો રે હું હમણાં ને હમણાં સોનેરી હોકાની ચોરી કરતો આવું ચોરીયું કરવા હાલ્યો તારો જગમાલ ચોરીયું કરવા હાલ્યો તારો જગમાલ
અરે જગમાલ, આ તો સોનેરી હોકો છે, સોનાનો. આપણે વેચી દઈને તો એનું ઘણું ધન આવશે ને આપણે મોટા માણા થઈ જાઉં, મોટા માણા. અરે ભાઈ જીવન, બોલ ભાઈ જગમાલ. આ ગામના મુખી તરીકે આ ગામના મોભાદાર માણસ આપણે હા, આપણે આ ગામની પ્રજાની બરાબર ધ્યાન રાખવી જોઈએ. તો આપણા ઘોડા હાબદા કર, આપણે આખા ગામની સીમમાં આંટો મારવા જવું છે. બહુ સારું ભાઈ, ચાલ. અરે ભાઈ જીવન, બોલ ભાઈ જગમાલ. હાલી હાલીને આપણે બહુ થાક્યા હો. ધોમ તડકો છે, મને તો બહુ તરસ લાગી છે ભાઈ. અરે જગમાલ, હમણે આપણે ઘેર પહોંચી જશું. ઘરે જઈને પાણી પીજે. અરે ભાઈ, ઘરે પહોંચાય એવું નથી. આ નજીકમાં ક્યાંક પાણી મળે તો વધારે સારું. અરે જગમાલ, સામે કોઈ પનિયારી પાણી ભરી રહી છે. પાણી પી અને જલ્દી પાછો આવજે. હા ભાઈ, અહીંયા આપણા ઘોડા રાખ. થોડી જ વારમાં હું પાણી પીને પાછો આવું છું. બહુ સારું ભાઈ. અરે જુવાન, તમે કોણ છો અને આયા શું કરવા આવ્યા છો? અરે મને ન ઓળખ્યો? હું ખારી ખાવડનો જગમાલ, આ ગામના મુખી તરીકે આ ગામનો મોભાદાર માણસ. પાણી પીવા આવ્યો છું. તમે કોણ છો? હું કાળુવેલ દેવી પૂજકની દીકરી ગોમત છું. તો પાણી પાછો? ના ના જગમાલ, અમારા હાથનું પાણી તમારે ના પીવાય, કારણ કે તમે રહ્યા મોભાદાર માણસ અને અમે તો નિસુવરણ કહેવાય. શું કીધું? પાણી તો શું? પહેલી જ નજરે ભાળતા હૈયાએ નિર્ણય લઈ લીધો છે કે આખી જિંદગી તારા હાથના રોટલા ખાવા છે. અરે આ શું બોલ્યા તમે? આખી જિંદગીનો સાથ? જગમાલ, તમે જો પ્રીતે બાંધવાની વાત કરતા હોય ને તો વિચારીને કહેજો હો. જન્મો જન્મની વાત કરીને પછી પાછળથી દગો તો નહીં દ્યો ને. અરે ગોમત, અમારી હથેળીમાં પાણી આપ, પછી હું પાણી પીશ. હા, આ પાણીના એક એક ટીપા સાથે હું પ્રતિજ્ઞા લઉં છું કે હથેવાળો મેળવીશ તો ગોમત આરે આ દુનિયાની તમામ સ્ત્રીઓ મારી મા બેન છે. તો લ્યો જગમાલ, મારા ભવો ભવના સાથી, લ્યો તમને પાણી પીવડાવું.
તમથી લાગિયા થઈ પ્રેમની જંગમાં જીત રે ભૂલી પિયરની પ્રીત રે હું ભૂલી પિયરની પ્રીત ભૂલી પિયરની પ્રીત રે હું ભૂલી પિયરની પ્રીત મોજડીને માથે કસુંબલ પાઘરે ગોરી માથે કસુંબલ પાઘરે અરે તું તો છે મનનો મિત્ર રે મારો તું તો છે મનનો મિત્ર રે તે ચોર્યું મારું ચિત્ત રે ભૂલી પિયરની પ્રીત રે હું ભૂલી પિયરની પ્રીત ભૂલી પિયરની પ્રીત રે હું ભૂલી પિયરની પ્રીત હાથે છે કડલા કાને છે ઝુમ્મર કંઠે શોભે છે હાર રે વાલા કંઠે શોભે છે રીતના પાને તર ઓઢીને આવ્યા ખોલ્યા મેદલના દ્વાર રે ગોરી ખોલ્યા મેદલના દ્વાર રે હે તારા રે દલમાં આવ્યા તમે દલડામાં છુપાવ્યા તમે નિભાવો પ્રીતની રીત રે ભૂલી પિયરની પ્રીત રે હું ભૂલી પિયરની પ્રીત ભૂલી પિયરની પ્રીત રે હું ભૂલી પિયરની પ્રીત હો તું જગમાલ હું ગોમત તારી હાલને ભાગી જાય રે વાલા હાલને ભાગી જાય ભાગું તો મારી ભૂમકા લાજે જગમાં હાસી થાય રે ગોરી જગમાં હાસી થાય રે એ જાન જોડીને આવજે મને તારી તે સંગે લઈ જજે તારી જોવું છું વાટ નીત નીત રે ભૂલી પિયરની પ્રીત રે હું ભૂલી પિયરની પ્રીત ભૂલી પિયરની પ્રીત રે હું ભૂલી પિયરની પ્રીત હે ગોરી હરખે હરખે આવ્યા મારા દલડા તમથી લાગિયા થઈ પ્રેમની જંગમાં જીત રે એ હાલો ને કરીએ પ્રીત રે વાલા હાલો ને કરીએ પ્રીત હે ગોરી હાલો ને કરીએ પ્રીત રે ગોરી હાલો ને કરીએ પ્રીત એ હાલો ને કરીએ પ્રીત રે વાલા હાલો ને કરીએ પ્રીત હા ગોરી હાલો ને કરીએ પ્રીત રે ગોરી હાલો ને કરીએ પ્રીત અરે જગમાલ પાણી પી લીધું હોય તો ઊભો થા આપણે મોડું થાય છે અરે જીવણ મને મારી ગોમતને નીરખીને જોવા દે
તું ધીરે ધીરે હાલતો થા, હમણાં જ હું આવું છું. અરે જગમાલ, આ તો શું બોલેશ? તું ભાનમાં તો છે ને? અરે કેવી વાત કરે છે, હું પૂરેપૂરો ભાનમાં જ છું. અરે જગમાલ, આ તો કાળી વેલ દેવી પૂજકની દીકરી, એને આપણે નાતે નેડો ન લાગે જગમાલ. અરે કેવી વાત કરે છે ગાંડા જેવી. ભાઈ તું હાલતો થા, હમણાં જ હું આવું છું. અરે જગમાલ, મારું કીધું માન અને ઘેર હાલ, આનો નિયમ આ મેલડી કરશે. તે કીધું કે આનો ન્યાય માં મેલડી કરશે. હું મારો પાવો વગાડું છું, તું તારી વીણા વગાડ. પાવાના સુરની દેવ હમણાં હાજર થશે. બહુ સારું ભાઈ જગમાલ. બેટા જગમાલ, દીકરા જીવન, મને અત્યારે યાદ કરવાનું કારણ? અરે માં, જગમાલને તું સમજાવ, એને ગોમત હારે નેડો લાગ્યો છે માં. બેટા જગમાલ, જીવન સાચું કહે છે, ગોમતને તું ભૂલી જા દીકરા. અરે મારી કલની દેવમાં મેરડી, એને કેમ કરી ભૂલાય? ઈ તો મારો ભવ ભવનો સાથ છે. બેટા જગમાલ, તો તું મારું કીધું નહીં જ માને ને? સારું, તો મારી બીજી એક વાત માનીશ? અરે માં, મારી ગોમત ન માગતી, ગોમત સિવાય તમારી 1000 વાત માનવા તૈયાર છો. ભલે બેટા જગમાલ, તારી ગોમત નહીં માંગુ બસ. તો સાંભળ, ધોળકાના રાજાના ખજાનામાં 1.25 લાખની મેઘાડંબર ચુંદડિયું છે, તો તું એમાંથી એક લાવીને મને ઓઢાડ. ભલે માં, અત્યારે જ હું ધોળકા જાઉં છું અને 1.25 લાખના મેઘાડંબરની ચુંદડીઓ છે, જરૂર તમને ઓઢાડીશ.